તમારી દરેક પ્રાર્થનાનો ઉત્તર શું છે? પવિત્ર આત્મા. ત્યારે તેનો ઉત્તર આપ્યો કે ઝરુબાબેલ માટે આ યહોવાનું વચન છે, ન તો બળથી ન સામર્થથી પરંતુ મારા આત્મા દ્વારા. તે માટે પર્વત તું કોણ છે? ઝરુબાબેલ આગળ તું સપાટ થઈ જશે અને તેને કૃપા દાવ, કૃપા દાવ એવા પુરોકાર સહિત તે મથાળાની શિરાને બહાર લાવશે. પ્રેઝ ધ લોર્ડ. આ પહાડ મેદાન કોના દ્વારા થશે? આત્મા દ્વારા. કેવળ એ જ કરો જે પવિત્ર આત્મા ઈચ્છે છે, બાકી એને બધું ખબર છે. ઈસુ ખ્રિસ્તે એક જ કામ કર્યું, તેને પવિત્ર આત્માને ખુશ કરી. તેણે કહ્યું, તમારી ઈચ્છા છે તેને પ્રસન્ન કરવું જેણે મને મોકલ્યો છે. તેણે બીજું કંઈ ન કર્યું. તેણે પરમેશ્વર પાસે કશું ન માંગ્યું કે મને આ આપી દો, મને આ સારું લાગે છે, મને આની સાથે લગ્ન કરવું છે, આ ઘર સારું છે. તું નથી કહેતો કે આ નથી સારું, પણ એના કરતાં પણ તું એક જીવન છે. એમ દુનિયા તમે આ જીવન શીખવશો. કોઈ કહેશે કે શું પોતાની ઈચ્છા કરવી ખોટી છે? કંઈ પણ ખોટું નથી. તો કંઈ પણ ખોટું નથી. અમે નથી કહી રહ્યા કે પોતાની ઈચ્છાથી જીવવું ખોટું છે, પણ અમે એવું કહી રહ્યા છીએ પરમેશ્વરની ઈચ્છાથી જીવવું વધુ સારું છે. બહુ ધન્યવાદ આપે છે પ્રભુ. તમે મહાન છો, તમે સર્વશક્તિશાળી છો. તમારી દયા માટે, તમારી કરુણા માટે, તમારી પ્રેમ માટે, તમારી બુદ્ધિ માટે, તમારા આત્મા માટે આભાર. તમારા લખેલા વચનો માટે આભાર. પ્રભુ શ્રી કૃષ્ણ મહાન નામ માટે આભાર, જેમાં તમે એમને અધિકાર અને સામર્થ આપ્યું છે. ધન્યવાદ આપ્યું છે પ્રભુ. તમારા વિશ્વ માટે આભાર માનીએ છીએ કે અમારું વિશ્વ તમારી ભલાઈનો અનુભવ કરી રહ્યો છે. પ્રભુ શ્રી કૃષ્ણ નામ. અમે ઘોષણા કરીએ છીએ, તેનું કોઈ પણ કામ આપણા વિશ્વમાં, આપણા એયોનમાં કામ, આપણા વિશ્વમાં, આપણા એયોનમાં, અમારા દેશોમાં, અમારા રસ્તાઓ પર નહીં થઈ શકે પ્રભુ શ્રી કૃષ્ણ નામ. ઓ ધન્યવાદ પ્રભુ. ધન્યવાદ આપે છે બાળકો માટે પ્રભુ. ધન્યવાદ. તેઓ ભૂંડાઈથી બચ્યા રહેશે પ્રભુ શ્રી કૃષ્ણ નામમાં. ટીનેજર્સ એ ભૂંડાઈથી બચ્યા રહેશે પ્રભુ શ્રી કૃષ્ણ નામમાં. ઓ આભાર માને છે પ્રભુ. આભાર, આભાર, આભાર. એ નફરત ફેલાવાળી આત્માઓ, એ હિંસા ફેલાવાળી આત્માઓને હવે મુંબઈની સડકો પરથી, મહારાષ્ટ્રની રસ્તાઓ પરથી, ભારતના રસ્તાઓમાંથી, ગલીઓમાંથી, ગામોમાંથી, શહેરોમાંથી જવાનો આદેશ આપે છે પ્રભુ શ્રી કૃષ્ણ નામમાં. અને અમે આદેશ આપીશું તમને પાછું નહીં આવવાનો પ્રભુ શ્રી કૃષ્ણ નામમાં. ઓ ધન્યવાદ, ધન્યવાદ પ્રભુ. જલ્દી રોકાયા વગર આગળ વધી રહી છે પ્રભુ શ્રી કૃષ્ણ નામમાં. ઓ આના બળથી છે, ના સામર્થ્ય છે, પણ તમારા આત્મા દ્વારા છે. ઓ ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ, ધન્યવાદ. અમારા પરમેશ્વર પાસે કોઈ માટે ધન્યવાદ. એ સાહસ જે તમે એમને આપ્યું છે, જે બુદ્ધિ તમે એમને આપી છે, ધન્યવાદ આપી છે. તેઓ સુરક્ષિત છે. તેમના ઘરના લોકો, તેમની સાથે કામ કરનાર દરેક વ્યક્તિ સુરક્ષિત છે પ્રભુ શ્રી કૃષ્ણના નામમાં. ઓ આભાર પ્રભુ, આભાર, આભાર, આભાર. હવે ફરીથી કહે છે, અમારા આત્મા અને અમારા મસ્તિષ્ક ખુલ્લા છે અમારા વચન, તમારા વચન દ્વારા પ્રેમ, આનંદ અને આશાને સાથે ગ્રહણ કરવા માટે. અને આ પ્રાર્થનાને પ્રભુ શ્રી કૃષ્ણના નામમાં માંગીએ છીએ. આમેન. પ્રેઝ ધ લોર્ડ. બસી શકો છો તમે. વાવ. પડોશીને કહી શકો છો સ્વાગત છે તમારું, તો આનંદ થયો તમને જોઈને. પ્રેઝ ધ લોર્ડ. પાછલા રવિવારથી આપણે વાતચીત કરવાનું શરૂ કરી દીધું કે પવિત્ર આત્મા હું ભરોસો કરો શીખવું. એ જ કારણ છે આપણે વચનમાં વાંચ્યું હતું, પ્રભુ કહ્યું, ફરીથી વાંચીએ, યોહાન 16:13. તો પણ જે સત્યનો વાત તે જ્યારે આવશે ત્યારે તે તમને સર્વ સત્ય, બોલો સર્વ સત્ય. હવે સર્વ સત્યનો માર્ગ તમે શેની માટે બતાવો? એટલા માટે કે તમે સફળ થઈ જાઓ કે અસફળ થઈ જાઓ. હું પૂછી રહ્યો છું, આ સત્યનો માર્ગ કેમ બતાવશે? સફળતા માટે કે અસફળતા માટે? તો દુનિયા શું કહે છે? વધુ સાચા ના બનો, આગળ નહીં જાઓ. પણ આ સત્ય સાથે તમે આગળ જતા રહેશો. પ્રેઝ ધ લોર્ડ. આ સત્ય સાથે તમે આગળ જતા રહેશો. તેવું ન વિચારો કે તમને આગળ વધવા માટે જૂઠું બોલવાની જરૂર. કોને કહ્યું તમને? તમે ખ્રિસ્તી, તેને તમારા ખ્રિસ્તી સિદ્ધાંતો સાથે સમજોતો કર્યા વગર સફળતા બની શકો છો. પ્રેઝ ધ લોર્ડ. સાંભળી રહ્યા તમે? કેટલા લોકોને સમજમાં આવી રહ્યું છે? કેમ કે તે પોતાના તરફથી બોલશે નહીં, જે કઈ તે સાંભળશે તે જ તે બોલશે, અને જે તનાર છે તે તમને કહી દેખાશે. હાલેલુયા. આવનારી વાતો, બોલો આવનારી વાતો, આવનારી વાતો, આવનારી વાતો. શું તમને ખબર છે આ તમારી અંદર એબિલિટીને વિકસિત કરી શકો છો?
મારા ઘરના લોકોને પૂછી શકો, તમારા મિત્રોને પૂછી શકો, જે મારી સાથે કામ કરે છે એને પૂછો. મને હંમેશા ખબર છે આગલા 5 મિનિટમાં શું થવાનું છે, હું તમને કહી શકું. મને ખબર છે 1 મિનિટ પછી કોણ મારા ઘરમાં બેલ વગાડવાનું છે. મારા આત્મા મને બતાવી દે છે કે નહીં, આ માણસ આવી રહ્યો છે, હવે આ માણસ આવી રહ્યો, હવે આ થવાનું છે. પ્રેઝ ધ લોર્ડ. અને મારું કામ છે પવિત્ર આત્મા પર ભરોસો કરવો. પ્રેઝ ધ લોર્ડ. હાલેલુયા. કેટલા લોકો છે? ચલો જે કાર્યા ચા છો. અરે તેણે મને કહ્યું કે એટલે કે કઈક ચાલી રહ્યું હશે. તેઓ પરમેશ્વર સાથે વાતચીત કરી રહ્યા હતા, કઈક મુશ્કેલીમાં હતા. તેમને કઈક જવાબ જોઈતો હતો, પરમેશ્વર પાસે સહાયતા જોઈતી હતી. પરમેશ્વર નો શું આવ્યો? ના તો બળથી ના સામર્થ્ય, પણ મારા આત્મા દ્વારા. પ્રેઝ ધ લોર્ડ. તમારી દરેક પ્રાર્થનાનો ઉત્તર શું છે? પવિત્ર આત્મા. હાલેલુયા. સાંભળી રહ્યા છો તમે? તમારી દરેક પ્રાર્થનાનો ઉત્તર શું છે? પવિત્ર આત્મા. ત્યારે તેણે મને કહ્યું કે ઝરુબાબેલ ને યહોવાનું વચન છે, પરાક્રમથી નહીં ને બળથી નહીં, પણ મારા આત્મા દ્વારા થશે. તેઓ મુશ્કેલીમાં હતા. તમારી પાસે સમય તો વાંચો જઈને. તેઓ મુશ્કેલીમાં હતા અને પરમેશ્વર નો ઉત્તર શું આવ્યો? ન તો બળથી ન સામર્થ્ય, પણ મારા આત્મા દ્વારા થશે. એટલે કે પરમેશ્વરે તેમની સહાયતા કોના દ્વારા કરી? પવિત્ર આત્મા દ્વારા. આગળ. હે મોટા પર્વત, તું કોણ છે? ઝરુબાબેલ, આગળ તું સપાટ થઈ જશે અને તેને કૃપા થાવ અને કૃપા થાવ એવા પોકાર સહિત માથાળાની શિલા બહાર લાવશે. પ્રેઝ ધ લોર્ડ. અને આ પહાડ સપાટ કોના દ્વારા થશે? આત્મા દ્વારા. તમે કહી શકો, જો મારી આગળ ચુનૌતીનો પહાડ, આ ચુનૌતીનો પહાડ સપાટ થઈ શકે છે કોના દ્વારા? પવિત્ર આત્મા દ્વારા. લખ્યું છે ત્યાં આગળ, લખ્યું છે તે ગાડી, એવો મોટા પહાડ તમે શું છો? હે પર્વત, તું કોણ છે? ઘણા લોકોને લાગે છે તેઓ જેનો સામનો કરી રહ્યા છે ઘણું મોટું છે. એ કહે છે કે એ મોટા પર્વત તું કોણ છે? ઝરુબાબેલ, લાગે તું સપાટ થઈ જશે. સેના દ્વારા? આત્મા દ્વારા. તમારી કોઈ પણ એવી મુશ્કેલી નથી જેની તમે કૂદીને નથી જઈ શકતા, તેને દબાવીને આગળ નથી વધતા. પ્રેઝ ધ લોર્ડ. પણ ન તો બળથી ન શક્તિથી, પણ સેના દ્વારા થશે? આત્મા દ્વારા. આત્મા તમને અનલિમિટેડ બનાવી દેશે. અનલિમિટેડ, અનલિમિટેડ. મેં કહું, જે દિવસે મને સમજમાં આવી ગયું, મેં કહ્યું, હે પ્રભુ, હું કોઈ પણ વસ્તુ દ્વારા લિમિટેડ નહીં થાઉં. મારું ચર્ચ મારા મેમ્બર ઉપર ડિપેન્ડ નહીં કરે, મારું ચર્ચ મારી ઉપર ડિપેન્ડ કરશે. હું અનલિમિટેડ થઈ ગયો, એટલા માટે મને કોઈ મુશ્કેલી નથી. કોણ શું કરી રહ્યો છે, કોણ શું નથી કરી રહ્યો, કેમકે મને ખબર છે તમે કરો કે ન કરો, મારી અંદરનો આત્મા કરી દેશે. હું અનલિમિટેડ થઈ ગયો. મારો માણસો પરથી ભરોસો હટી ગયો. માણસો પર ગુસ્સો કરવાનું બંધ કરી દીધું. કેમ કે સમજમાં આવી ગયું, કેમ કે ન બળથી ન સામર્થ્ય કોના દ્વારા થશે? પવિત્ર આત્મા દ્વારા. તો ઘણી વાર લાગે છે કે આ માણસ સારું કરી દે, મારું જીવન સારું થઈ જાય. હું આવું નથી વિચારતો. મને શું લાગે છે? હું આ વ્યક્તિ પર સીમિત નથી. મને લાગે છે મારી સફળતા મારી ઉપર છે. પ્રેઝ ધ લોર્ડ. હું કોઈની પર સીમિત નથી. બોલો, હું કોઈનાથી સીમિત નથી. હું અસીમિત છું. તો ખોટું ના માનો, કોઈ તમારી સહાયતા કરી રહ્યું છે કે નથી કરી રહ્યું, ઇટ્સ ઓકે. પવિત્ર આત્મા છે. માણસની ઘણી વધુ સહાયતા કોણ કરી શકે છે? પવિત્ર આત્મા. માણસ કેટલી સહાયતા કરી શકશે? એક દિવસ સુધી મોં ખોલીને બોલી દેશે, મેં તમારી સહાયતા કરી હતી. પણ પવિત્ર આત્મા નહીં બોલે. પ્રેઝ ધ લોર્ડ. હાલેલુયા, હાલેલુયા. કે છે, હે મોટા પર્વત, તું કોણ છે? ઝરુબાબેલ, આગળ તું સપાટ થઈ જશે. અહીંયા ઝરુબાબેલ કોણ છે? તમે ને હું. ઝરુબાબેલ કોણ છે? તમે ને હું. એ લોકો જે પવિત્ર આત્માથી ભરેલા છે. તો તમારે તમારા જીવનમાં, તમારા સમાજમાં ઘણી બધી મુશ્કેલીઓ દેખાઈ શકશે, એ બધાનો ઉત્તર પવિત્ર આત્મા છે. બોલો, પવિત્ર આત્મા છે. પવિત્ર આત્મા, પવિત્ર આત્મા, પવિત્ર આત્મા, પવિત્ર આત્મા તમારી માટે એ મુશ્કેલીને સપાટ બનાવી દે. હાલેલુયા. બોલો, હું અનલિમિટેડ છું. હું અનલિમિટેડ છું. હું કંઈ પણ કરી શકું છું, કંઈ પણ બની શકું છું. પણ ધ્યાન કોની પર આપવાનું છે? પવિત્ર આત્મા પર, પવિત્ર આત્મા પર. તમે ધ્યાન નહીં આપો તો તેની સેવા પૂરી નહીં થાય. આપણે એ દિવસ જોયું તો મૂસાના ઉદાહરણથી પરમેશ્વરને તમારું ધ્યાન જોઈએ છે. ઘણી વાર લોકો શું કરે છે, ટીવી જોઈ રહ્યા છે, દોસ્તો સાથે ફરી રહ્યા છે. મેં કહું, જો આટલો સમય તમે પવિત્ર આત્મા સાથે વિતાવો, પવિત્ર આત્માએ તમને તમારા દોસ્તો કરતા આગળ વધારી દીધા હોત, તમને એટલા મોટા બનાવી દીધા હોત કે ટીવીમાં આવેલા હતા.
જો તમે આટલો સમય પવિત્ર આત્મા સાથે વિતાવ્યો હોય, તો રજા લઈને જાય છે ગામમાં 15 દિવસ માટે, તો મેં રજા લઈને જો પવિત્ર આત્મા સાથે 15 દિવસ વિતાવ્યો હોય, મારી પાસે એક સવાર પાસે એટલું કામ છે એની વચ્ચે પવિત્ર આત્મા સાથે વિતાવવા માટે જંગલમાં જવાનું થાય 15 દિવસ, કેવી રીતે જાઓ? મને એવું લાગે છે કે ઓ મારી પાસે એટલું કામ છે પ્રભુ, કેવા 15 દિવસ ક્યારે મળશે જયારે હું બધું છોડીને તમારી સાથે બેસીશ? તો કામ કરી રહ્યો છું, મારું મગજ ક્યાં લાગી રહ્યું છે? ક્યાં જતો રહું જંગલમાં જ્યાં ફોન ના હોય, કોઈ ફોન ના કરે, ચર્ચ ના આવવું પડે, અને કોની સાથે બેઠો હું? પવિત્ર આત્મા સાથે. મને ખબર છે મારી સહાયતા ત્યાંની છે, હું 15 દિવસ જંગલમાં બેસીને આખી દુનિયા ચલાવી શકું છું. મારે કોઈને ફોન કરવાની જરૂર નહીં પડે, કોઈને પણ. એ જંગલમાં શું શરૂ થશે? નવો મહેલ, કેમ કે હું ક્યાં છું? જંગલમાં. લોકો મને શોધતા ત્યાં આવી જશે. આખરે ઈસુ ખ્રિસ્તને લોકો શોધતા ક્યાં આવી જતો? જંગલમાં. ઈસુ ખ્રિસ્તની પાછળ લોકો 3-3 દિવસ ચાલતા રહેતા હતા. તમારે જેનું સાંભળવાનું હતું એનું તમે નથી સાંભળી રહ્યા. જો તમે પવિત્ર આત્મા સાથે ચાલી રહ્યા હોત, તમારા બધા સેલ મેમ્બર તમારી સાથે ચાલી રહ્યા હોત, સેલ મેમ્બર તમારી સાથે ચાલી રહ્યા હોત, લોકો તમારું નથી સાંભળી રહ્યા, કેમ કે તમે એમ નથી સાંભળી રહ્યા જેનું તમારે સાંભળવું જોઈએ. મારી સાથે એવું નથી થતું, કેમ કે હું સાંભળી રહ્યો છું જેનું મારે સાંભળવું જોઈએ, અને એનું કામ છે કે બધાને મારું સંભળાવો. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. મહિલાઓ ખુશ થઈ ગયા છે, કે છે અમારા પતિએ મારું નથી, બહેન પહેલા પવિત્ર આત્માનું સાંભળો, પછી જુઓ પવિત્ર આત્મા શું કરે તમારા પતિ સાથે. સાંભળી રહ્યા છો તમે? સિક્રેટ બતાવી રહ્યો છો તમે, સિક્રેટ. પતિ લોકો પરેશાન ન થયું, પવિત્ર આત્મા તેઓ સાંભળશે, સારું સાંભળશે. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા, હાલેલુયા. તમને ખ્યાલ છે લોકોની સૌથી મોટી મુશ્કેલી શું છે? કોઈ પણ મા બાપને પૂછો, જો તેઓ દિલથી તમને કહે શું મુશ્કેલી છે, બાળકો અમારું સાંભળતા જ નથી. સૌથી પહેલી આ જ મુશ્કેલી, અમારી સૌથી મોટી મુશ્કેલી હોય છે લોકો અમારું સાંભળતા જ નથી. સડક પર જાઓ, આગળ જાઓ, હોર્ન વગાડો, સાંભળતું નથી. તમે કહો સાંભળી લે, કેટલા નો સમજમાં આવી ગયો છે? સૌથી મોટી મુશ્કેલી શું છે? સાચું છે કે નહીં? બોસની મુશ્કેલી છે નોકર નથી સાંભળતો, સાચું છે કે નહીં? બીજું કઈ મુશ્કેલી છે કે બધી મુશ્કેલી તમે સાંભળી લો, બધાનું મૂળ આ જ મળશે. કેમ? કેમ કે તમે એનું નથી સાંભળી રહ્યા જેનું તમારે સાંભળવું જોઈએ. જે દિવસે તમે પવિત્ર આત્માનું સાંભળવાનું શરૂ કરો છો, એ દિવસે બધા તમારું સાંભળવાનું શરૂ કરશે. જ્યાં સુધી તમે પવિત્ર આત્મા નથી સાંભળી રહ્યા, કોઈ તમારું નહીં સાંભળે. એને ખબર તમારી પાસે કઈ કહેવા માટે નથી. પવિત્ર આત્માને પણ ખબર છે તમારી માટે પાસે કઈ કહેવા માટે કશું નથી. તે લોકોને પણ ઉત્સાહિત નહીં કરે તમારું સાંભળવા માટે. પણ જયારે પવિત્ર આત્માને ખબર તમારી પાસે કઈ કહેવા માટે છે, એ લોકોના કાન તમારી તરફ કરી દેશે. પ્રેઝ ધ લોર્ડ. સાંભળી રહ્યા છો તમે? હેલો, બોલો પવિત્ર આત્મા. ન તો બળથી, સામર્થથી, પણ આત્મા દ્વારા થશે, થઈ જશે. પણ કોના દ્વારા થઈ જશે? પણ આત્મા દ્વારા. પણ કન્ડિશન છે, કન્ડિશન શું છે? આત્મા. અને તમારું કામ શું છે? ભરોસો. તમારું કામ શું છે? ભરોસો કરવો, ભરોસો કરવો. કન્ડિશન છે ત્યાં, કેટલી પણ મોટી પરેશાની કેમ ના હોય, એની પર ભરોસો કરવા શીખો. ભાગો નહીં, કમ્પ્લેન ના કરો, એવા કામ ના કરો જેનાથી દુઃખી થાય છે. તમને ખબર છે ઘણા લોકો ગરીબ કેમ છે? કેમ કે તો કમ્પ્લેન કરે છે, કમ્પ્લેન કરે છે. જો તેઓ કમ્પ્લેન કરવાનું બંધ કરી દે તો પૈસા આવવાનું શરૂ થઈ જશે. આના વિષયમાં કમ્પ્લેન, પેલાના વિષયમાં કમ્પ્લેન, આ વસ્તુ માટે કમ્પ્લેન, બીજી વસ્તુ માટે. પવિત્ર આત્માને આ બિલકુલ પસંદ નથી. જો કેવો લોકો કમ્પ્લેન કરવાનું બંધ કરી દે, એટલું થશે કે તેઓ વાવ સારું હતું, માત્ર તેઓ કમ્પ્લેન કરવાનું બંધ કરી દે, માત્ર તેઓ કમ્પ્લેન કરવાનું બંધ કર્યું. તમે એ વસ્તુઓને પણ શીખવાનું શરૂ કરો છો જે પવિત્ર આત્માને પસંદ નથી. કેમ કે જો તમને ખબર છે બધું કોના દ્વારા થશે, જો તમને ખબર પડી જાય કે બેંક
બેંકમાં બધી લોન ચોકીદાર અપાવશે. મને ખબર તમે ચોકીદાર સાથે કેવી રીતે વાત કરશો. પૂછી લો કેળવ સવાલમાં આવ્યું, કેવી રીતે વાત કરશો ચોકીદાર સાથે? તમારા જમાઈને એટલું સન્માન નહીં આપ્યું, એટલું સન્માન તમે કોને આપશો? ચોકીદારને. કેમ કે તમને ખબર પડી ગઈ કે લોન કોણ અપાવશે? ચોકીદાર. એવી રીતે તમને ખબર હોવી જોઈએ કે તમારી સફળતા તમારી પાસે કોણ લાવશે? પવિત્ર આત્મા. પવિત્ર આત્માનું સન્માન કરો. એ ન કરો જેનાથી દુઃખી થાય છે. તમારે તમારા જીવનને જોવું પડશે કે મારા કામથી પવિત્ર આત્મા દુઃખી તો નથી. ડિપેન્ડ કરે તમારું જીવન કેવું છે. કેટલા લોકો છે જે ચર્ચમાં મોડા આવે છે, એમને નથી ખબર પવિત્ર આત્માને પસંદ નથી, પણ એમને નથી ખબર. તો આખું જીવન તેઓ સફળતા શોધતા રહે છે, સફળતા નથી આવતી. કેમ કે આ વસ્તુ પવિત્ર આત્માને પસંદ નથી. તેઓ કદી જાણવા નથી ઈચ્છતા કે પવિત્ર આત્મા શું પસંદ છે અને શું પસંદ નથી. તેઓ પરમેશ્વરને બતાવવા માંગે છે કે તેમને શું પસંદ છે અને શું પસંદ નથી. તો તેઓ ભૂલી ગયા બધું કોના દ્વારા થશે. તો પવિત્ર આત્માની પસંદ અને નાપસંદ જાણવું મારું કામ છે. કેમ કે બધું કોના દ્વારા થશે? હેલો, બધું કોના દ્વારા થશે? કોના દ્વારા? તો આ પવિત્ર આત્માને તમે દુઃખી નહીં કરી શકો. કેમ કે બધું કોના દ્વારા છે? આત્મા દ્વારા. તો આત્માને દુઃખી કરવાનો રિસ્ક નથી લઈ શકતો. પ્રેઝ ધ લોર્ડ. બોલો, આત્માને દુઃખી કરવાનો રિસ્ક તમે નથી લઈ શકતા. અને ઘણા લોકો આ રિસ્ક સવાર બપોર સાંજ લે છે. એમને ખબર જ નથી કે પવિત્ર આત્માનો એક પોતાનો દિમાગ છે. તેઓ જાણવા પણ નથી માંગતા, પણ તેઓ પોતાનો દિમાગ પવિત્ર આત્માને બતાવવા માંગે છે. તેઓ ભૂલી ગયા કે આ બધું કોના દ્વારા થશે? પવિત્ર આત્મા દ્વારા. તેઓ જાણવા પણ નથી માંગતા કે જે હું કરી રહ્યો છું પવિત્ર આત્માને પસંદ છે કે નથી. તેઓ નથી જાણવા માંગતા. ખબર, રોજ મોડા આવ્યા પછી કેવી રીતે માણસે રાતે ઊંઘ આવી જાય છે. કેમ કે તેમને પવિત્ર આત્મા સમજમાં નથી આવતો. તેને પવિત્ર આત્મા સમજમાં નથી આવતો. જે તમે આ રહસ્ય ખબર પડી જશે, તમારું જીવન બીજાઓ માટે રહસ્ય બની જશે. મારું પોતાનું જીવન મારી માટે રહસ્ય છે. આ વસ્તુ થાય છે કેવી રીતે? લોકો સંઘર્ષ કરી રહ્યા છે એક એક વસ્તુ માટે, નથી કરી રહ્યા. લોકો પાસે એક ઘર નથી હોતું, મારી પાસે ખબર નહીં કેટલા ઘર છે. કેમ કે તમને નથી ખબર કે પવિત્ર આત્મા સાથે કેવી રીતે ચાલુ. પવિત્ર આત્મા તમની માટે કદી જરૂરી નહોતો. તેઓ જરૂરી હતા. કોણ હતા જરૂરી? તેઓ પોતે. તેઓ કહે છે અમે જરૂરી છે, નહીં એના કરતા વધારે પણ કંઈક જરૂરી છે. કોણ? પ્રેઝ ધ લોર્ડ. પ્રેઝ ધ લોર્ડ. કે ના તો બળથી ના સામર્થથી, પણ કોના દ્વારા? પવિત્ર આત્મા દ્વારા. ઉઠાવો તમારા હાથે કરો અને ભાષા રેન્દ્રા લાભ રાગા છે. રીન્દ્રા લાભ રાગાન સાલી શાતીલા લીંત્રા લાભરા ગઝાલે શાંતા લી તથી માંથે લેરા લાભાધી માંતા લાખા પ્રકંદલી શતીલા લીંત્રા લાગરા ગભ્રગાન ઝે લે પ્રાધીલા માંથે લીંતા લા બઝીલી તાતુરા માંદલી તથી મંતલીતા બધેરે તથીરા બાબા ગાઝેલે મંતલીતા મધેરે તથુ તથી તથીલા બધીલી લીંત્રા લાંગ્ર ગભ્રગાન ઝી બ્રદાલો તથીલી તથુલા મંતલાતી મંતલાતી મદીલા માતોલે કે તીરા લાતોલે કે તેરે કે દીંદ્ર કા બંદલી શતુલા બદીલા મંતલીતા મદે બદો બદી બદંગ બંદલી શા બદેલે તતીરા રાંતલી તતીલા પ્રભાંતે બદીરા લગ બગસલે રાંતલી તતીલા બદારે લે કે દીંદ્ર કા બરગાન ઝાલી શાતીલા માંતલી તતીર લગ બાંકે લરીતા બદીરા લીંતલા બદીરી પ્રતિલા માંતલી તતીલા રીંતલા ગબાન સતીરા માંતલી તતોલે પ્રપાંદલે તતીરા લગા બગાસે લીંત્રલા ગબ્રગાંસે પ્રતિલા માંતલી તતીરા લગા બાખા સખતીરા રાંતલે દજી તતોરે પ્રભા. બોલો અન્ય ભાષામાં કરો પ્રાર્થના. તીરા લગા માંકા કાકા કતીરી કી તેરે લારુ શતીલા બાતીરી તતીરા. પવિત્ર આત્માને અન્ય ભાષામાં પ્રાર્થના કરું પસંદ છે. પવિત્ર આત્માને પસંદ છે એટલે પ્રાર્થના કરીએ. સતીલા બદલે
monta lita tila lintra na braganza lita tole brabanti brabanti brabadi rinta la gabaga zale shatole enta lita tila renta lita to pati pati pata pata langa banga baga diri katura babaga zale renta luta tila babaga zilita tule brabanti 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 brabanti. Oh hallelujah, oh hallelujah, oh dhanyavad te aapke marthi pavitra atma તમારી આંખો ખોલવા માટે, તમારી સેવા માટે જે તમે અમારા જીવનમાં કરવા આવ્યા છો. ધન્યવાદ અમારા સહાયક બનવા માટે. આભાર. શાંતિ, કમ્ફર્ટ અમારા જીવનમાં લાવવા માટે ઓ ધન્યવાદ, ધન્યવાદ આપે છે પ્રભુ. અને આ તો બળતી છે અને સામર્થ છે તો તમારા આત્મા દ્વારા છે. આ દેશને અમે જીતી રહ્યા છીએ તમારા આત્મા દ્વારા પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામ. હા પ્રભુ, અમારા પ્રયત્નો સફળ છે. સેલના પ્રયાસ, બિઝનેસના પ્રયાસ, જોબના દરેક પ્રયાસ જે અમે કરી રહ્યા છીએ એ સફળ છે તમારા આત્મા દ્વારા. હું પ્રાર્થના કરું છું તમારા બાળકો માટે, જો તમારી સાથે ચાલતા શીખી રહ્યા, તમારી ભરોસો કરી રહ્યા છે, તમારી સાથે તેમની ઊંડી સમજ છે, એમનું મન તમારી પર લાગેલું છે, તમને જાણવા માટે, તમારી સાથે ચાલવા માટે, એમની ઈચ્છા દોસ્તો સાથે સમય વિતાવવાની નથી પરંતુ તમારી સાથે સમય વિતાવવાનો છે. ઓ ધન્યવાદ છે. જો દુનિયા નહીં તમને ખુશ કરવા ઈચ્છે છે, જો પોતાનો દિમાગ તમને નહીં બતાવવા માંગે તો તમારો દિમાગ જાણવા માંગે છે. જો તમને નહીં કે એમને શું સારું લાગે છે તો તેઓ કહેશે કે તેઓ જાણવા ઈચ્છે કે તમને શું સારું લાગે છે. ઓ ધન્યવાદ, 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 ધન્યવાદ આપે છે. અને આ પ્રાર્થનાને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ. આમેન. પ્રેઝ ધ લોર્ડ. બોલી શકો છો મહિમા, મહિમા. પવિત્ર આત્માને ખુશ થઈને બોલવાનું ગમે છે, બરાબર છે? બોલો મહિમા, મહિમા. પવિત્ર આત્માને આનંદી લોકો પસંદ છે જે 24 કલાક ખુશ રહો. અને જો કેવળ એ કરો જે પવિત્ર આત્મા ઈચ્છે છે, બાકી એને બધું જ ખબર છે, એને બધું જ ખબર છે, એની પાસે સઘળું છે અને સઘળું ખબર છે. પ્રેઝ ધ લોર્ડ. ઈસુ ખ્રિસ્તી કેવળ એક જ કામ કર્યું, પવિત્ર આત્માને ખુશ કર્યા. એને કહ્યું કે મારી ઈચ્છા છે એને પ્રસન્ન કરવા, જેને મને મોકલ્યો છે. તેણે બીજું કંઈ ન કર્યું. તેને કદી પરમેશ્વરની પાસે કંઈ માંગ્યું નહીં કે મને આ આપી દો, મને એ આપી દો, મને આ સારું લાગે છે, મને તે સારું લાગે છે, મને આ છોકરી સાથે લગ્ન, આ ઘર સારું, એટલે બધું સારું નથી. પણ તેનાથી ઊંચું એક જીવન છે, કેમ કે દુનિયા તમને આ જીવન શીખવશે. દુનિયા કહેશે, પૂછશે કે શું તમે પોતાની ઈચ્છાથી જીવવું ખોટું છે? બિલકુલ ખોટું. અમે નથી કહી રહ્યા કે પોતાની ઈચ્છાથી જીવવું ખોટું છે, પણ અમે કહીએ છીએ પરમેશ્વરની ઈચ્છાથી જીવવું વધુ સારું છે. પ્રેઝ ધ લોર્ડ. કેટલા લોકોને સમજમાં આવતું કહી રહ્યો છે? કોણે કહ્યું કે પોતાની ઈચ્છાથી જીવ ખોટું છે? આ જ વસ્તુ જે તમને મનુષ્ય બનાવે છે, કેમ કે પરમેશ્વર તમને તમારી ઈચ્છા આપી છે. પણ ત્યારે શું, જ્યારે તમે એટલા વયસ્ક બની જાઓ અને તમારી ઈચ્છા પરમેશ્વરના હાથમાં આપી દો. જો તમે કંપનીમાં MD બનવા માંગો છો અને તમે કહો કે હું કંપનીની ઈચ્છા નહીં માંગું, મને નથી ખબર કે એ કંપની તમને કદી MD બનાવશે. કંપની પણ એમને પ્રમોશન આપે છે, કંપનીના હિસાબે ચાલે છે. સાચું છે કે ના? કેટલો ખબર છે? આ બધાને ખબર હોય છે. વહુઓને ખબર હોય છે સાસુમાંથી પૈસા કેવી રીતે લેવાના છે. એને ખબર છે સાસુને આ રીતે વાત કરો તો પૈસા આપી દેશે. મા બાપને બાળકોને ખબર, જ્યારે મા બાપ મરવાના હોય છે તો એમનું સાંભળી લો, બધી સંપત્તિ આપીને જશે. તો જો મનુષ્ય સાથે એવું છે તો પરમેશ્વર સાથે કેવું હોય? જો કેવળ તમારી ઈચ્છા તેને ખુશ કરવાની હોય, ખુશ કરવાની હોય, પવિત્ર આત્માના હિસાબે તમારું જીવન હોવું જોઈએ. અને તમે એ જીવનને જાણી શકો છો અને તમે એ જીવનને જીવી શકો છો. યુ વિલ બી સરપ્રાઈઝ. તમારી પાસે જીવન એટલું સરળ હતું, મેં મુશ્કેલ બનાવી દીધું. પવિત્ર આત્માના હિસાબે તમારું જીવન હોવું જોઈએ. પ્રશ્ન એ, શું તમને તમારા હિસાબે જીવન જાણવું છે? પ્રેઝ ધ લોર્ડ. અત્યારે બાકી લોકો બધા દશાંશ, તેની પાર્ટનરશિપ,
પોતાની ભેટ આપી શકે છે. થેન્ક યુ. ધન્યવાદ આપી શકતો છું અનુગ્રહ તમે કે મારા ભેટ, અમારા બેકગ્રાઉન્ડ, મારી પાર્ટનરશિપ, મારા બીજ તમારી પાસે લાવ્યા છે. જેમ તમારા બાળકોએ આપ્યું છે એની બુદ્ધિ પાવેલી ફસલ તેમના જીવનમાં કામ કરે છે પ્રભુ સંસ્થા, અને આ ભેટો પર અમે આશીર્વાદનું આહ્વાન કરીએ છીએ. તમારા રાજ્યની વૃદ્ધિ માટે અને વિસ્તાર પ્રભુ કૃષ્ણના નામમાં આમેન. પ્રેઝ ધ લોર્ડ. જો તમે કદી પણ ઉદ્ધાર ગ્રહણ નતો કર્યો, જો તમે કદી પણ ખ્રિસ્તને તમારા હૃદયમાં ગ્રહણ નથી કર્યો, તમે કદી પણ જો આ ખ્રિસ્તના જીવનનો અનુભવ નથી કર્યો જેના વિષયમાં હું તમારી સાથે વાત કરી રહ્યો, આ તમારો ક્ષણ છે. આ શબ્દોને કહો, કહો, હે પ્રભુ પરમેશ્વર, હું વિશ્વાસ કરું છું ઈસુ ખ્રિસ્તમાં, પરમેશ્વરના પુત્રમાં. હું વિશ્વાસ કરું છું કે તે મર્યા મને બચાવવા માટે. હું વિશ્વાસ કરું છું પરમેશ્વરે તેમને મૃત્યુમાંથી જીવાડ્યા અને તેઓ આજે જીવિત છે. હું મારા મોથી અંગીકાર કરું છું ઈસુ ખ્રિસ્ત મારા જીવનના પ્રભુ છે આજથી, અને એમાં મારા વિશ્વાસ દ્વારા હું ગ્રહણ કરું છું અનંત જીવનને મારા હૃદયમાં, મારી આત્મામાં. ધન્યવાદ પ્રભુ મારી આત્માને બચાવવા માટે. હવે મારી પાસે અનંત જીવન છે. અત્યારે હું પરમેશ્વરની સંતાન છું. હું નવો જન્મ્યો છું. ધન્યવાદ પ્રભુ. જો તમે આ પ્રાર્થનાને હમણાં કરી, તમને અભિનંદન. પરમેશ્વરના કુટુંબમાં તમારું સ્વાગત છે. ઊભા થઈ શકો છો. પ્રભુનો આભાર માની છું. પરમ પિતાનો પ્રેમ, ઈસુ ખ્રિસ્તનો અનુગ્રહ અને પવિત્ર આત્માની સંગત આપણી સાથે સદાકાળ સુધી બની રહેશે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આમેન. નિશ્ચય ભલા અને કરુણા સર્વદા અમારા જીવનમાં વાસ કરશે, અને હું સર્વદા માટે પરમેશ્વરના ઘરમાં વાસ કરીશ. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આમેન. આનંદ મનાવો. વચન કામ કરે છે. થેન્ક યુ. ગોડ બ્લેસ યુ.